શહેરના છેવાડે ડિંડોલી નવા ગામ 24 કલાકમાં બે માસૂમ બાળકીઓને નરાધમે પીખી નાખતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાને પગલે ડિંડોલી પોલીસે બળાત્કાર અને અપહરણ સહિતનો મામલો નોંધી એકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય મામલામાં તો હજુ આરોપી કોણ છે તે બાબતે પણ કોઈ જાણકારી પોલીસને મળી નથી. રેપ કરનાર વિકૃતે દારૂ અને ગાંજાનો નશો કર્યો હતો. નવાગામ ડિંડોલીમાં એક તરફ 5 વર્ષીય બાળાને પોલીસ શોધી રહી હતી, ત્યાં જ અન્ય એક 5 વર્ષની બાળકી ગુમ થઈ હોવાની ફરિયાદ થતા પોલીસ બાળકીના પરિવારજનો અને દોડતા થઈ ગયા હતા. ઘરમાં ઊંઘતી 5 વર્ષીય બાળકીનું અપહરણ કરાયું હોવાની વાતથી ઉપરી અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા હતા. જે રીતે નવાગામ વિસ્તારમાંથી એક જ દિવસમાં 2 ઉપરા છાપરી ઘટના બની હતી, તે જોતા કોઈ વિકૃત મનોરોગીની સંડોવણી હોવાની આશંકા સાથે નજીકના પોલીસ મથકમાં પોલીસ કર્મચારીઓ પણ મદદમાં લઈ સમગ્ર ડિંડોલી વિસ્તારમાં તપાસ હાથ ધરાઈ હતી અને કલાકો બાદ બીજી બાળકી પણ મળી આવી હતી. જો કે તેના આરોપીની કોઈ જાણકારી પોલીસને મળી નથી, ત્યારે હાલ તો સુરતમાં વધી રહેલી બાળકીઓના અપહરણની ઘટના અને બળાત્કારને લઈ સુરત કેટલું સુરક્ષિત છે, બાળકીઓ અને મહિલાઓ માટે તેનો ચિતાર આના પરથી લગાવી શકાય છે. બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત.